વથલ પદમણી હોય છે. ઘણી વખત તમને આ બધા છે એ ટકોર મારતા હોય છે, અહીંથી એમ કહેવાય કે એમની વેદના વ્યક્ત કરતા હોય છે. એક નાનકડો એવું દ્રષ્ટાંત, કારણ કે શબ્દ અનમોલ હે, દિન તોલ તું મત બોલ, પહેલે ભીતર તોલ બાદ મેં તું શબ્દ બોલ. કોઈને કહું વેણ ક્યારેય ન કહેવાય જાય, બીજાને ગમે એવું હંમેશને માટે બોલવું, કારણ કે આ બધી શબ્દોની માયા જાણ છે. અને અહીંથી પછી હળવી હળવી વાતો કરવા આવ્યો છું અને હળવી વાતોનો માણા છું, કારણ કે આ વ્યાસપીઠ છે સાહેબ, અહીંથી હલકી વાત ક્યારેય નહીં થાય. અને જેથી કદાચ એમ કહેવાય કે જાણતા અજાણતા હલકો શબ્દ નીકળી ગયો ને, તેથી આ સ્ટેજને વંદન છે. એ પછીથી સ્ટેજ ઉપરથી હું નહીં બોલું સાહેબ. આ જવાબદારી છે, અહીંથી બોલવું, આ માયક માંથી શબ્દો બોલવા એક જવાબદારી છે. અને આ આ આ સમાજના આ મોભીઓ આટલો આટલો આપણી પ્રત્યે એમ કહેવાય કે એમની જે ચિંતા એટલો સપોર્ટ આપતા હોય, ત્યારે એક એમની એક ટકોર છે સાહેબ. એક નાનકડો એવો પ્રસંગ ખાલી બે મિનિટનો, કે ઘેટા બકરા ચરાવતો એક ગોવાળ, એ ઘેટા બકરાનું ટોળું લઈ અને જાય. અત્યારે તો આપણે રસ્તા બધા બહુ પોળા થઈ ગયા છે અને સિંગલ પટ્ટી રોડ, અને એ રોડની માલિકા આગળથી એમ કહેવાય કે માત્ર એક જ વાહન નીકળી શકે, અને આ બાજુથી એનું ઘેટાનું ટોળું જતું હતું. અને બરોબર એક બ્રિજ આવે છે, એક પુલ આવે છે નદીનો, અને પુલની હદ વચ્ચે પૂગે છે, અને સામેથી એમ ધસમસતો એક ટ્રક આવે છે. અને ત્યારે ટ્રક આવતો જોઈ અને આ જે ગોવાળ હતો એના ખંભે લાકડી હતી, એટલે ઈ એક એમ કહેવાય કે ચિંતામાં મુકાઈ ગયો. અને સામેથી જે ટ્રકનો ડ્રાઈવર હતો એ રાડો પાડતો આવે છે કે ટ્રકની બ્રેક ફેલ છે, તું જલ્દી તારા ઘેટાને સાઈડમાં કર. અને આવી રીતની જ્યારે ઈ સીધો પાડતો આવતો હતો, ત્યારે ગોવાળને એમ કહેવાય કે અચાનક એમ કહેવાય કે ખંભે જે લાકડી હતી લઈ અને ગોળ ફેરવી, અને જોરથી પેલું જે ઘેટું હતું ને એને એમ કહેવાય કે પડખાની અંદર લાકડી મારી ઘેટાને લાગ્યું, પણ બીજા બધા ઘેટા જેટલા પણ હતા ને એ સાઈડમાં થઈ ગયા અને ટ્રક નીકળી ગયો. કહેવા જો સાહેબ, અહીંયા બેઠેલા મહાનુભાવો ક્યારેક વહેણ કવેણ કે ટકોર મારે તો એ તમને સુધારવા માટે કહેતા હોય છે, મારી નાખવા માટે નહીં. આ એમની ચિંતાઓ હોય છે. અને આ જે નાના નાના બાળકોનું એમ કહેવાય કે સરસ્વતી સન્માન સમારોહ થયો, સાહેબ બહુ રાજી થયો, કારણ આ બધા વડીલો એમ કહેવાય કે પોતા શિક્ષણ પ્રત્યે એમની જે ચિંતા હતી એ વ્યક્ત કરી છે. એક વખત મૂળ શિક્ષક અહીંયા પડદરી તાલુકામાં વિકલાંગ બાળકોના શિક્ષક તરીકે ફરજ બજાવું છું, અને મારા પરમ સ્નેહી મિત્ર એવા સાથી સહકર્મચારી નીતિનભાઈ ભદ્રકિયા તેમજ અહીંયા સતીશભાઈ વડગામાં, નિખિલભાઈ વડગામાં, એમના થકી આપ સૌને વચ્ચે જ્યારે મારી વાણી પવિત્ર કરવાનો મને અવસર મળ્યો ત્યારે હું મારી જાતને પણ ધન્યતા અનુભવું છું. કારણ આ બાળકો છે એ ભગવાનનું રૂપ છે. બાળક એટલે ઈષ્ટ, ઈષ્ટ એટલે એ દેવ છે સાહેબ. એ બાળકો એમ કહેવાય કે નિખાલસ હોય છે. એક વખત અને અમુક તો પપ્પા સાહેબ ખરેખર ખીજાવવા જ અવતાર લીધો, અમુક પપ્પાએ ખીજાવવા જ અવતાર લીધો છે. દીકરાનું બરોબર રિઝલ્ટ આવ્યું અને હાથમાં લઈ અને બાપ છે રીહની બંબુડી જોર જોરથી મળ્યો રાડ્યું નાખવા. ગુજરાતીમાં 35, ગણિતમાં તો કે 2 ફૂદડી, વિજ્ઞાન ટેકનોલોજીમાં 1 ફૂદડી, સામાજિક વિજ્ઞાનમાં તો કે 37, આખો ટોટલ મારું તો એ કે દીકરા તારો આ શાળી નથી દાદા, હું તું ભણે તને આ હટું તારી વાહે ખર્ચ કરીએ છીએ, મરી ગયા એમ પેટે પાટા બાંધી બાંધી ખબર નથી પડતી તને, હ હ. અને ખીજાણો એનો બાપ આમ જોર જોરથી. થોડી વાર થઈ એટલે દીકરો આવ્યો, પણ પપ્પા હું પપ્પા પપ્પા પપુડી કરે છો કારું નો આખા આમ કહેવાય કે માર્કશીટ નો ટોટલ તો જો તારો. અને એમાં બરોબર હેઠે ધ્યાન ગયું, આ ભાસ્કર ઘર હજી તને ભણાવે એ અમને ભણાવતો ડોહો આ ભાસ્કર ભટ્ટ. પપ્પા રિઝલ્ટ આમ જોવો તમારું છે, મારું તો 85% વાળું એક ગેટમાં પૂર્યું. એટલે એ પણ ધ્યાન રાખજો, કારણ કે આની પાછળ આ બધી હળવી વાતો છે, પણ હળવી ન લેતા એની પાછળનું કારણ એ કહું છું સાહેબ. આપણી પાસે જે અત્યારે જે આ ટેકનોલોજીના માધ્યમની મારી પાસે જે આપણી પાસે જે આ ટચ સ્ક્રીન વાળા મોબાઈલ આવી ગયા છે ને સાહેબ, એની અંદર આપણે લોક રાખવા પડે છે સાહેબ. બાપ છે એ દીકરા પાસે મોબાઈલ માંગે ત્યારે દીકરો કે ઉભા રે પપ્પા હું લોક ખોલી દઉં તમને નહીં આવડે, એ લોક ન ખોલતો હોય. અને કદાચ બાપ છે એ દીકરાના ફોન ની માલિપા એવી અયોગ્ય વસ્તુઓ કે ફોટા કે એવું કઈ જોઈ જશે તો ઠપકો આપી શકશે, પણ કહેવા જો વડીલો ક્યારેક આપણા ફોન ની માલિપા દીકરા જોઈ શકશે ને, તેથી આપણે એમ કહેવાય કે જવાબ દેવા માટે ભો ભાર્ય થઈ જાય. આ ધ્યાન રાખજો સાહેબ. સમાજનું એમ કહેવાય કે કામ કરવું એ સહેલી વાત નથી. અહીંયા આવ્યા છો અને એવા મહાનુભાવો કે જેમની સાથે ગોષ્ઠી કરવા જેવો સમય મળે તો એમની સાથે ગોષ્ઠી કરજો, એમની સાથે વિચાર વિમર્શ કરજો, કારણ કે હવે કોઈ હથિયાર લેવાનો જમાનો છે જ નહીં.
હવે આપણે કોઈને હથિયાર લેવાનો જમાનો છે જ નહીં, માત્ર ને માત્ર એક વૈચારિક ક્રાંતિ થી સમાજ સંગઠિત બને અને અંદરો અંદર ના જે વાડા ભેદ છે એને ટાળી અને એમ કહેવાય કે વસુદ્ધૈવ કુટુંબકમ, સમગ્ર સમાજ ને આપણો સમાજ ગમે એવા સમાજ નું નિર્માણ કરીએ. કારણ કે તમે બધા કાળમીંડ પથ્થર જેવા જ છો સાહેબ, બધા કાળમીંડ પથ્થર જેવા જ છો. કાળમીંડ પથ્થર ની માલી પાસે એમ કહેવાય કે ગમે એમ ટકોરા મારો એને કોઈ જાતનું કઈ અસર નથી થતી, છતાં પણ એ જોડાયેલો રહેશે. પણ જયારે જયારે બીજા દ્વારા એમ કહેવાય કે તિરાડો પાડવામાં આવે છે અને એ તિરાડો ની માલિપા સાહેબ નાની એવી ઝીણી ઝીણી ધૂળ જાય અને આવું સમાહના ટાણા ની માલિપા એ લાપડિયું ખડ છે એ હેલારા મારતું હોય, ત્યારે ખરેખર અહીંયા બેઠેલા હોય ને વેદના થતી હોય કે આ મારા સમાજ ની વચ્ચે આ લાપડિયું હેલારા મારે ને એને બાળી દેવી જોઈએ. સાહેબ આપ સૌએ મને સાંભળ્યો એ બદલ ફરી ફરી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. કારણ કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે અને બે ચાર કામ હારા થાય તો ઘણું છે. અહીંયા બેઠા ને એમના થકી એના મનની વાત હું આપને સૌને કરી રહ્યો છું કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ હારા થાય તો ઘણું છે. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, તકલીફ કોને નથી ભાઈ, બધાને છે. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગર થી જામ એનો જીરવાય તો ઘણું છે. લવ લેશ અને મોત નો ડર મુજને નહીં સતાવે, પણ આવી મહેફિલ માં ક્યાંક મારી ખોટ વર્તાય તો ઘણું છે. વધુ નથી અબળકો હવે જાદુ જીવવામાં, પણ સાહેબ ઇજ્જત નું કપન ઓઢે અને મરાય તો ઘણું છે. અરમાન જિંદગી ના પૂરા થાય તો ઘણું છે, અરમાન જિંદગી ના પૂરા થાય તો ઘણું છે. કે ઇન ચરાગો કો આંખો મેં મહેફૂઝ રખના, ઇન ચરાગો કો આંખો મેં મહેફૂઝ રખના, બહુત દેર તક રાત હી રાત હોગી, મુસાફિર હો તુમ ભી મુસાફિર હૈ હમ ભી, ફિર મુલાકાત હોગી કિસી મોડ પર ફિર મુલાકાત હોગી. આપ સૌએ સાંભળ્યો એ બદલ જય વિશ્વકર્મા, જય માતાજી.